નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આજે ધોરણ 8ની અંદર પ્રથમ સત્રાંત નિદાન કસોટી એમાં આજે ગણિતનું પેપર હતું. તો આજે આપણે ગણિતનું તમે જે પેપર આપી ચૂક્યા છો ત્યારબાદ આપણે ગણિતના પેપર વિશે થોડી ચર્ચા કરશું અને જોશું કે કેવા તમે પ્રશ્ન સાચા લખ્યા છે કે ખોટા, તેનું ટેલી કરવા માટે ખાલી આ વિડીયોમાં જોઈ લો અને સમજી લો કે તમે ક્યાં ભૂલ કરી છે. તો એમાં વિભાગ એમાં જોઈએ આપણે કે પહેલાં તમે પ્રશ્ન એકમાં આપણે જોડકું જોડવાનું છે. વિભાગ એ અને વિભાગ બી બે વિભાગ આપેલ છે, બરાબર. આ બધા એક એક માર્કના છે ટોટલ. એટલે કે પહેલું છે કે એકના છેદ સાત અને એકના છેદમાં સાત એ શું છે? તો એ શું છે? તો કે વ્યસ્તનો વ્યસ્ત છે. કેવી રીતે? તો કે એકના છેદમાં સાત છે એનો વ્યસ્ત શું થાય? તો કે ખાલી સાત થાય. હવે સાતનો વ્યસ્ત પાછો શું થાય? તો કે એકના છેદમાં સાત, એટલે શું આવશે? તો કે વ્યસ્તનો વ્યસ્ત. ખ્યાલ આવી ગયો. ત્યારબાદ બીજું તમને આપેલ છે કે માઇનસ એક પ્લસ એક બરાબર ઝીરો. એટલે હવે આપણે ખબર હોય કે વિરોધી સંખ્યા હોય અને જો બે સંખ્યાનો સરવાળો થાય તો કેવું થઈ જાય, એનો જવાબ શું આવે? ઝીરો આવે. એટલે એ શું આવશે? એકબીજાની કેવી સંખ્યા છે? વિરોધી સંખ્યા છે. ત્યારબાદ એક્સ ગુણ્યા એક બરાબર એક્સ. તો આ શું છે? તો કે આ બે શું છે? તો કે એક છે એ શું છે? તો કે એક છે એ ગુણાકારનો કેવો? તો કે તટસ્થ ઘટક છે. કારણ કે એકને ગુણાકારમાં તમે કોઈ પણ સંખ્યા સાથે ગુણો અને જવાબ શું આવે? તો કે જે મૂળ સંખ્યા હોય એ જ આવે. એટલે એક છે એ ગુણાકારનો તટસ્થ સંખ્યા છે. ત્યારબાદ એક્સ ગુણ્યા એકના છેદમાં એક્સ બરાબર એક. હવે એક્સ છે એક્સ એની વ્યસ્ત આપણે સંખ્યા કરીએ તો શું થાય? તો કે એ વ્યસ્ત હંમેશા એના છેદમાં હોય. એટલે એક્સના એક્સનો વ્યસ્ત શું થાય? એકના છેદમાં એક્સ. એટલે આનો જવાબ શું આવશે? તો કે એકબીજાની વ્યસ્ત સંખ્યા. ખ્યાલ આવી ગયો બધાને? આ રીતે બધા જોડકા જો જોડ્યા છે તમે તો તમારા ચારમાંથી ચાર માર્ક છે તમને આવી જશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પ્રશ્ન નંબર બે એમાં શું કરવાનું છે? તો કે એકના છેદમાં પાંચ અને એકના છેદમાં આઠ વચ્ચેની ચાર સમય સંખ્યા શોધવાની છે. હવે આપણે ખબર છે કે સમય સંખ્યા શોધ્યું હોય અને બે અલગ અલગ છેદ એને આપે છે, સૌથી પહેલાં આપણે શું કરવાનું? તો કે સમછેદી, એટલે કે બંનેના છેદ છે એ આપણે સરખા કરવાના. હવે બંનેના છેદ એટલે હું એકબીજા સંખ્યા સાથે ગુણાવી દઉં તો પણ બંનેના છેદ છે સરખા થઈ જાય, બરાબર. પાંચને આઠ આડે ગુણાવી દો એટલે કેટલા થઈ જાય? તો કે આઠના છેદમાં ચાલીસ. આઠ છેદમાં અને અંશમાં બંનેમાં ગુણાવો પડે. ત્યારબાદ એકના છેદમાં પાંચ એટલે આઠ છે, બરાબર. તો આઠને પાંચ આડે ગુણાવો એટલે અહીંયા આવી જાય. અંશ પાંચ છે, અંશ અને છેદ બંનેમાં ગુણાવો પડે. હવે હું શું કરીશ? તો કે બેના છેદ સરખા કરી નાખ્યા ત્યારબાદ સંખ્યાને મારે થોડી મોટી કરવી છે, ચાર સંખ્યા શોધવી છે. એટલે બેને શું કરીશ? અંશ અને છેદમાં બે બે વડે ગુણાવી. એટલે આઠ દૂ શું થઈ જશે? સોળ. અને ચાલીસ દૂ થઈ જશે એસી. અને આને પણ બે વડે ગુણાવીશ એટલે પાંચ દૂ દસ અને છેદમાં ચાલી દૂ એસી, બરાબર થઈ ગઈ. હવે આપણે દસના છેદમાં એસી અને સોળના છેદમાં એસી વચ્ચે સંખ્યા લખી શકીએ? તો કે હા, અગિયાર, બાર, તેર, ચૌદ, બરાબર. તમે ચારની પણ ઘણી બધી સંખ્યા છે આની વચ્ચે લખી શકો. ખ્યાલ આવી ગયો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ શું છે? તો કે પ્રશ્નના જવાબ આપો, નીચે આપણે માગ્યા મુજબ કહેવાનું છે. હવે પેલું છે કે સોળનું વર્ગમૂળ કેટલું થાય? તો કે ભાઈ સોળનું વર્ગમૂળ થાય ચાર. આવું તો બધાને આવડતું જ હોય. તમને એકથી વીસ સુધીના વર્ગમૂળ આવડતા હોય એટલે તમને આ જવાબ આવડી જાય. પછી બીજું છે કે એક ત્રણ, એક પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ સાત પ્લસ નવ અગિયાર તેર અને પંદર સુધીનો સરવાળો એ છે કોનું વર્ગ થાય? તો આપણે આમાં શું કરવાનું? સૌથી બધી સંખ્યા ગણી લેવાની. કેટલી છે? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ છે. તો આઠનો વર્ગ બરાબર શું થાય? ચોસઠ. એટલે આ બધાનો સરવાળો કેટલો આવે? તો કે ચોસઠ આવે. ચોસઠ બરાબર શું થાય? તો કે આઠનો વર્ગ. એ જ આનો જવાબ આવે. ત્યારબાદ છે વર્ગમૂળ શોધવાનું છે કોનું? તો કે સાત હજાર બસો પચીસનું. આપણે એમને તો મોઢે તો યાદ ન હોય એવડા વર્ગમૂળ. એટલે શું કરવાનું? તો કે આપણે અવયવની રીત કરી નાખવાની. સાત હજાર બસો પચીસને પહેલાં પાંચ વડે ભાગ આલે, પાછો એનો પાંચ આડે આલે, તો ચૌદસો પિસ્તાલીસ આવે. એનો પછી પાંચ આડે આવે એટલે શું થાય? તો કે બસો નેવ્યાસી. બસો નેવ્યાસીનું એક હજાર આડે ને સિવાય કે ને? તો કે સત્તર, બરાબર. સત્તરનું વર્ગમૂળ શું થાય? તો કે બસો સત્તરનો વર્ગ શું થાય? તો કે બસો ને નેવ્યાસી. એટલે સત્તર એવા પછી સત્તર એકા સત્તર થઈ ગયા એટલે શું? તો કે પાંચ ગુણ્યા પાંચનો વર્ગ અને સત્તરનો વર્ગ. સત્તર પચાસ કેટલા થાય? પંચ્યાસી. તો પંચ્યાસીનો વર્ગ શું થાય? તો કે બોતેર બસો, સોરી, બોતેર પચીસ, બરાબર. એટલે કે પંચ્યાસીનો વર્ગ થાય સાત હજાર બસો ને પચીસ. ખ્યાલ આવી ગયો. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કે અવિભાજ્ય અવયવની રીતે એકવીસ હજાર નવસો ને બાવનનું ઘનમૂળ શોધો. અવિભાજ્ય અવયવની રીતે આપણે આને શું કરવાનું છે? ઘનમૂળ શોધવાનું છે. તો તમે એકવીસ હજાર આપણે આગળ જેમ કર્યો એમ જ કરવાનું છે. એકવીસ હજાર નવસો ને બાવન છે, બરાબર. તમે એનો બે વડે પણ ભાગ ચલાવી શકો, પણ આપણે ડાયરેક્ટ ચાર વડે ચલાવ્યું એટલે આપણે થોડુંક સહેલું પડે, ગણતરી પણ આપણે ટૂંકી થાય, બરાબર. ચાર વડે ભાગ આલે એટલે કેટલા આવે? તો કે પાંચ હજાર આઠસો ચુમ્માલીસ. પાછો એનો ચાર વડે ભાગ આવે એટલે કેટલા થાય? તો કે તેરસો ને બોતેર. એનો ચાર વડે આલે એટલે ત્રણસો તેતાલીસ. ત્રણસો તેતાલીસનો ચાર વડે હાલશે નહીં. ત્યાંથી શું આવશે? તો કે સાત વડે હાલશે. સાત વડે હાલે એટલે શું થાય? તો કે ઓગણપચાસ. એનો સાત વડે હાલે? તો કે હા, સત્યો સત્યો ઓગણપચાસ અને સાત એકા સાત, બરાબર. હવે શું આવ્યું? તો કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ત્રણ વખત ચાર આવ્યા, બરાબર. અને સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, ત્રણ વખત શું આવ્યા? સાત, બરાબર. તો ચારનો ઘન, બરાબર, અને એને ગુણ્યા સાતનો ઘન, આ રીતે લખી શકી, બરાબર. તો ચાર ગુણ્યા સાત, સાત ચોક કેટલા થાય? તો કે અઠ્યાવીસ. તો અઠ્યાવીસનું ઘનમૂળ શું, અઠ્યાવીસનો ઘન શું થાય? તો કે એકવીસ હજાર નવસો ને બાવન છે, અઠ્યાવીસનો ઘન થાય, બરાબર. એટલે એકવીસ હજાર નવસો ને બાવનનું ઘનમૂળ શું થયું? તો ઘનમૂળ થાય અઠ્યાવીસ. આ રીતે આપણે સહેલી રીતે કરી શકીએ, બરાબર. નેક્સ્ટ ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે એકથી એંસી સુધીમાં કેટલી પૂર્ણવર્ગ સંખ્યાઓ છે કે
કેટલી છે બરાબર આપણે શોધવાનું છે એ તો કેમાં શું તો કે 4, 9, 16, 25, 36, 49, 50 અને 64 ટોટલ કેટલી થાય તો ટોટલ 7 સંખ્યાઓ થાય તમે ગણી પણ શકો બરાબર એકથી બોલતું જવાય તમારે એકથી લાઇનમાં વર્ગ બોલતા જવાય બધાયના બરાબર 2, 4, 6 એટલે આપણે બોલતા જઈએ એટલે ખબર પડી જાય આપણે 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો એટલે છેલ્લે તમે 7 અને 8 ઉભા રહી જશો 9 નો વર્ગ 81 એટલે 80 કરતાં વધી જાય બરાબર એટલે કેટલી સંખ્યા આવશે 7 નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 કે માગ્યા પ્રમાણે જવાબ આપો વર્ગમૂળનો સંકેત શું છે તો કે આ રહ્યો ભાઈ આપણો વર્ગમૂળનો સંકેત બરાબર ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે શું છે તો કે ઘનમૂળમાં લખ્યા છે 64 + 2 નો ઘન આ બંનેનો આપણે શું કરવાનું છે સરવાળો હવે 64નું ઘનમૂળ શું થાય તો કે ભાઈ ખબર જ છે કે 4 થાય 4 નો વર્ગ 16, 16 × 4 કરો એટલે 64 બરાબર 4 નો ઘન શું થયો 64 + 2 નો ઘન શું થાય તો કે 2 નો ઘન થાય 8 એટલે 8 ને 4, 2 નો સરવાળો કેટલો થાય 12 આપણો જવાબ શું આવશે 12 ત્રીજો કે 17ના ઘનનો એકમનો અંક શું થાય હવે એના માટે આપણે શું કરીએ તો કે છેલ્લી સંખ્યા પકડાય 7 બરાબર 7નો વર્ગ શું થાય તો 49 × 7 કરો એટલે શું થાય તો કે 343 થાય તો છેલ્લો આંકડો કયો આવ્યો 3 બરાબર તો 3 છે એકમનો અંક તો શું થશે એમાં જવાબ આવશે 3 બરાબર ત્યાર પછી ચોથું કે આ વિધાન સાચું છે કે ખોટું તે આપણે જણાવવાનું છે કે 500નો ઘન કરતાં છેલ્લા 3 અંક શૂન્ય મળે તો કે સાચી વાત જ છે 500નો 5નો ઘન કરો 125 બાકીના 6 મીંડા આપણે 3 વખત 2 મીંડા છે એટલે બરાબર એટલે કેટલા થઈ જશે 6 મીંડા થઈ જશે એટલે 5 આ વિધાન કેવું છે સાચું છે બરાબર ત્યારબાદ નેક્સ્ટ 5મું કે એવી નાનામાં નાની સંખ્યા છે તો કે જેને 100 વડે ગુણવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને નાનામાં નાની એવી સંખ્યા કહી તો કે 10, 10ને 100 વડે ગુણો એટલે 1000 થાય એનું ઘનમૂળ નીકળે 10 બરાબર એટલે એ જ આપણે જવાબ આવશે બાકી 9 આવશે નહીં 900 તો 30નો વર્ગ થાય 900 બરાબર એની નીચેની એકે સંખ્યા આવશે નહીં એટલે સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે 10 છઠ્ઠું પાયથાગોરિયન ત્રિપુટીમાં એક સંખ્યા 12 હોય તેવી પાયથાગોરિયન ત્રિપુટી છે તો આપણે ખબર જ છે કે 12, 13 અને 5 3, 4, 5 છે પણ એમાં 12 આવતા નથી આપણે 12 આવે એવી સંખ્યા શોધવાની એટલે કઈ આવશે તો કે 12, 13 અને 5 ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 છે કે માગ્યા પ્રમાણે જવાબ આપો એમાં શું કરવાનું છે તો કે x² + 8 = 5 સમીકરણમાં ચલનો ઘાતાંક કેટલો છે x² વર્ગ એટલે x² એટલે કે 2 એટલે ઘાતાંક કેટલું છે આપણો જવાબ આવશે 2 બરાબર ચલ એટલે x આપણું ચલ છે અને બાકીની જે સંખ્યા છે અચળ સંખ્યા છે એટલે ચલનો ઘાતાંક કેટલો છે 2 બીજું એક સંખ્યામાં 8 ઉમેરી પરિણામને 2 વડે ભાગીએ તો જવાબ આપણે શું મળે 10 મળે તો તેને સમીકરણ સ્વરૂપે લખવાનું છે હવે એક સંખ્યા માની લો કોઈ સંખ્યા આપણે ધારી લઈએ કે x છે હવે એમાં કેટલા ઉમેરવાના કીધા છે તો કે 8 તો x + 8 કર્યા આપણે એના કેટલા વડે ભાગવાના છે તો કે 2 વડે ભાગવાના છે બરાબર જવાબ શું આવે 10 પછી તમે આગળ સમીકરણને વધારી શકો આ રીતે પણ લખી શકો અને એક્સની કિંમત પણ તમે મેળવી શકો પણ આપણે અહીંયા શું કીધું છે ખાલી સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે એટલે અહીંયા સુધી કરો તો પણ તમારે ચાલે બરાબર નેક્સ્ટ કે 2x + 3 = 5 ને વિધાન સ્વરૂપે લખો વિધાન સ્વરૂપે લખવું હોય તો શું તો કે કોઈ એક સંખ્યા છે અહીંયા માની લો કે x છે કે કોઈ એક સંખ્યાના કેટલા ગણા છે તો 2x છે એટલે 2 ગણા થયા કોઈ એક સંખ્યાના 2 ગણામાં કેટલા ઉમેર્યા છે આપણે 3 ઉમેરતા આપણે જવાબ શું મળે છે 5 મળે છે બરાબર આ આપણે લખી નાખ્યું વિધાન સ્વરૂપે જે દેખાય એ આપણે લખી નાખવાનું ચોથું ઉકેલ શોધો કેનો ઉકેલ શોધવાનો છે તો કે x + 6 = 15નો ઉકેલ શોધવાનો છે એક્સની કિંમત શોધવાની છે હવે એક્સની કિંમત શોધવી તો આપણે ખબર છે કે એક્સની આજુબાજુ ઉપર નીચે કોઈ હોવું જોઈએ નહીં એક્સને આપણે એકલો કરવાનો હવે જુઓ એની બાજુમાં સરવાળામાં 6 છે હવે 6ને આપણે બરાબરની બીજી બાજુ જવા દઈએ એટલે કેવા થઈ જાય માઇનસ થઈ જાય બરાબર માઇનસ થઈ જાય 15માંથી 6 જાય જવાબ શું આવે 9 એટલે આપણો જવાબ શું આવશે 9 આપણો જવાબ ખ્યાલ આવી ગયો નેક્સ્ટ ત્યારબાદ કે 5મું છે કે રવિ અને અર્જુન પાસેની લખોટીઓનો ગુણોત્તર 3:7 આપણે આપેલ છે અને તેમનો સરવાળો કેટલો થાય 100 થાય છે તો બંને પાસે રહેલ લખોટીઓની સંખ્યા છે તો અલગ અલગ કેટલી હશે બરાબર હવે ધારો કે એક્સ લખોટી છે આપણી પાસે રવિ પાસે સંખ્યા કેટલી 3:7 આપણે ગુણોત્તર આપ્યો છે બરાબર 3:7 આપ્યો છે એટલે 3x થાય રવિ પાસે અને અર્જુન પાસે કેટલી થાય 7x થાય બરાબર હવે બંનેનો સરવાળો કેટલો કીધો છે 100 તો 3x + 7x = 100 એટલે x બરાબર કિંમત શોધી જવાબ શું આવે આપણો 10 હવે 10ને આપણે એક્સની જગ્યાએ મૂકી દઈએ રવિ પાસે કેટલી થાય રવિ પાસે થાય 10 3 ને 30 લખોટી થાય અને ઓલા પાસે કેટલી થાય અર્જુન પાસે થાય 70 આ આપણો જવાબ ચાલો નેક્સ્ટ છઠ્ઠું કે 2 પૂર્ણ સંખ્યાઓનો તફાવત કેટલો છે 33 છે અને એનો ગુણોત્તર કેટલો છે 2:5 છે તો તે સંખ્યા છે તો હવે ધારો કે પૂર્ણ સંખ્યા આપણે કોઈ એક્સ ધારી લીધી બરાબર એનો તફાવત કેટલો આપેલો છે તો કે આપણે ગુણોત્તર પહેલાં આપેલો છે 2 અને 5 આ ગુણોત્તર આપેલો છે અને એક્સ વડે કરી નાખીએ એટલે 5x - 2x બરાબર તફાવત કેટલો છે 33 બરાબર તો 5માંથી 2 જાય તો કેટલા વધે 3 3x વધે 3x છે હવે આપણે એક્સની કિંમત શોધવી છે એટલે 3નો અને x નો સંબંધ કેવો છે તો કે ગુણાકારનો સંબંધ છે હવે ગુણાકાર છે અને આપણે બરાબરની બીજી બાજુ જવા દે શું થઈ જાય ભાગાકાર થઈ જાય 33 ને 3 થાય હવે 11 13 ને 33 એટલે x બરાબર શું આવે જવાબ આવશે આપણો 11 બરાબર ચાલો નેક્સ્ટ જોઈએ આપણે
પ્રશ્ન નંબર છ છે કે માગ્યા પ્રમાણે જવાબ આપો. એમાં શું કરવાનું છે? તો કે પેલું છે કે 250 ના 10% આપણે શોધવાના છે. 10% શોધે તો આપણે ખબર છે, ટકા વડે શોધવા માટે શું કરે? તો કે જે સંખ્યા હોય એને 100 વડે ગુણી નાખવાની, જેટલા ટકા હોય જે સંખ્યા હોય એને 100 વડે ભાગી નાખવાની, અને જેટલી આપણે જે સંખ્યા જેટલા ટકા શોધવાનો એની વડે આપણે ગુણાકાર કરી નાખવાનો. બરાબર, એટલે 250 ભાગ્યા 100 એને ગુણ્યા ટકા કેટલા છે? 10. તો આપણે ગુણાવી નાખ્યા એટલે આપણે 2 મિનિટ કેન્સલ થઈ જાય, જવાબ શું આવશે? 25. બરાબર. બીજું કે 5 ના 10 બરાબર કેટલા ટકા થાય? અહીંયા ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યામાં આપણે જવાબ લખવાનો છે કેટલા ટકા થાય. તો ટકા શોધો તો 5 ના 10 એને ગુણ્યા શું કરી નાખવાનું? 100 કરી નાખો એટલે 5 દાણ કેટલા થઈ જાય? 50. બરાબર. ચાલો, અને આપણે એમને એમ જોઈએ તો ખબર પડી જાય કે 5 ના 10 ના ઉપર કેટલા છે? 1/2 છે. તો 1/2 એટલે કેટલા થાય? તો કે 50% થાય. એમને પણ તમને ખબર પડી જાય. બરાબર. ચાલો નેક્સ્ટ, ત્રીજું. 50 સેન્ટીમીટર અને 1 મીટરનો ગુણોત્તર કેટલો થશે? 50 સેન્ટીમીટર અને 1 મીટર. તો સૌથી પહેલાં આપણે શું કરશું? તો કે મીટર છે અને સેન્ટીમીટરમાં ફેરવશું. 1 મીટર એટલે શું થાય? તો કે 100 સેન્ટીમીટર થાય. એટલે 50 સેન્ટીમીટરના છેદમાં 100 સેન્ટીમીટર, એટલે કે 50 ના 1/2 થાય, 100 ના 1/2 થાય 50. તો કે હા, તો શું આવશે? શું આવશે? 1 ના છેદમાં 2, એટલે શું થશે? ગુણોત્તર શું થશે? તો કે 1/2. બરાબર. આપણે ભાગાકારમાં હોય તો આપણે એ જેમ સ્વરૂપે આપણે દર્શાવી શકીએ. ગુણોત્તર હંમેશા આ રીતે જ આપણે દર્શાવવાનો હોય છે. ચોથું કે 25 વિદ્યાર્થીઓમાંથી 72% વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષયમાં રસ લે છે. તો કેટલા વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષયમાં રસ લેતા નથી? જો તમને ટકાવારી નથી પૂછી, ટકાવારી સૌથી પૂછીએ તો તમને આપણે 100માંથી બાદ કરી નાખત, પણ વિદ્યાર્થીઓની સંખ્યા પૂછી છે. તો પહેલાં તો આપણે જોઈ લઈએ કે 72% વિદ્યાર્થી છે, 25 ના 72% થાય કેટલા? તો 25 × 72% કરશો એટલે ટકાવારી મળી જાય. તો કેટલો જવાબ આવશે? તો 18 આવશે. હવે જેટલા વિદ્યાર્થીઓ એવા, આ વિદ્યાર્થીઓ કેવા છે? તો કે આ વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રસ ધરાવે છે એવા છે. તો હવે રસ ધરાવે છે એને ટોટલ સંખ્યામાંથી બાદ કરી નાખી તો બાકીના વિદ્યાર્થીઓ મળી જાય આપણે. તો કે હા, તો 25માંથી ચાલો 18 બાદ કરીએ એટલે જવાબ શું આવે? 7. તો કે 7 વિદ્યાર્થીઓ એવા છે કે જેને વિજ્ઞાન વિષયમાં રસ લેતા નથી. ચાલો નેક્સ્ટ જોઈએ. આપણે 5મું આપેલું છે કે છાપેલી કિંમત બરાબર 1000 રૂપિયા અને GST કેટલું લાગ્યું એની ઉપર? 18% લાગ્યું. તો ચૂકવવી પડતી કુલ કિંમત શોધો. હવે છાપેલી કિંમત આપણે 1000 રૂપિયા આપેલી છે, તો 18% છે કેટલે? તો કે 100 રૂપિયા આપણે 18% લાગે, તો 1000 રૂપિયા કેટલા કરો ચોકડી ગુણાકાર? તો કે 1000 × 18 એના છેદમાં 100, એટલે 2 મિનિટના કેન્સલ થઈ ગયા. વધુ શું? 18 × 10 18 દાણ 180. તો GST 1000 રૂપિયાની કિંમત અને પ્લસ એમાં 180 કરશે એટલે શું થાય? તો કે 1180 રૂપિયા આપણે ચૂકવવી પડે. બરાબર, આટલી કિંમત છે આપણે ચૂકવવી પડે. ખ્યાલ આવી ગયો. ત્યારબાદ છે છઠ્ઠો દાખલો. મહેશ એક શર્ટ GST સાથે 784 રૂપિયામાં ખરીદે છે. કેટલા રૂપિયામાં? 784 રૂપિયામાં GST સાથે. જો GST 12% હોય તો GST વગર શર્ટની કિંમત કેટલી થાય? GST વગર શોધવાની છે. 12% છે ક્યાં લાગે? તો કે 100 એ 12% લાગે એટલે. હવે GST સાથેની ખરીદી કેટલી છે? તો કે 784. GST કેટલું લાગે? તો કે 100% + 12% ટોટલ 112% થયું. બરાબર. હવે 112% હોય GST ત્યારે કેટલા? તો કે 784 રૂપિયા હોય તો 100 એ કેટલી થાય? બરાબર. 100 કરો, મૂકો વાળો ચોકડી ગુણાકાર કરો એટલે 700 × 784 = 112. જવાબ શું આવશે? 700. કોઈ GST વગર ખરીદે તો એને કેટલા રૂપિયા દેવા પડે? 700 રૂપિયા દેવા પડે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાર્ટ એ જોયું, આપણે પ્રશ્ન નંબર 6 સુધી જોયું. બાકીના પ્રશ્નો છે એ આપણે પાર્ટ 2માં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન છે તમારા થઈ ગયું છે. આવી રીતે તમારા બધા વિષયના સોલ્યુશન મૂકવામાં આવશે જ્યારે તમારી એક્ઝામ પૂરી થઈ જાય ત્યારબાદ. તો ખાસ ટેલી કરી લેજામાં જોઈને તમે ક્યાં ભૂલ કરી છે એ પણ તમને ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં રહેલા 2 લાઇકને દબાવી દો, જેથી કરીને તમને સોલ્યુશન આવે તો તરત મને નોટિફિકેશન મળી જાય. અને નીચે તમને તમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, એ લિંકમાં જઈને તમારા ધોરણના ગ્રુપમાં જોડાઈ જાઓ, કારણ કે ત્યાંથી તમને આની PDF અને બધું મટીરિયલ છે તમને મળી રહે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવજો. જય હિન્દ, જય ભારત.